હેલો ડિયર ફ્રેન્ડ્સ, વન્સ અગેન વેલકમ ટુ એન્જલ ઇંગ્લિશ એકેડમી. એન્જલ ઇંગ્લિશ એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આ બુકમાંથી 66 ઇંગ્લિશ MCQs બુકમાંથી વિવિધ ચેપ્ટર્સ આપેલા છે, એના MCQ જે અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા છે એ બધાનું સોલ્યુશન્સ આપણે લઈ રહ્યા છીએ. વોચ ટિલ ધ એન્ડ બીકોઝ અંત સુધી જોવાનું છે, કારણ કે વિડીયોમાં આર્ટિકલની સાથે સાથે બીજા ગ્રામરના ટોપિક, જીકે જેવું કંઈક લાગુ પડતું હશે તો એની ચર્ચા હશે, સ્પેલિંગની ડિસ્કસ હશે. આ ઉપરાંત વિડીયોના એન્ડમાં એક એવું લિસ્ટ પાછું આમાં પણ હશે કે ક્યાં ધ લગાડવો, ક્યાં ધ ન લગાડવો. આ સિરીઝ અત્યારે જે ચાલુ છે એ આર્ટિકલ્સની સિરીઝ ચાલુ છે અને આર્ટિકલ્સના સિરીઝમાં આજે વિડીયો નંબર 11માં આપણે 101 થી 110 સુધીના MCQનો અભ્યાસ કરવાના છીએ. બુક ન લીધી હોય તો જલ્દીથી લઈ લેજો. હમણાં જ આપણે એક પેપરનું સોલ્યુશન જોયું જેમીનું, અને આની પહેલાંના VMCના બધા પેપર્સ, તો એ બધામાં જૂના પેપર્સના પ્રશ્નો છે મિત્રો રિપીટ થાય છે અને ઓલમોસ્ટ બધા જ MCQs આપણી આ બુકની અંદર આપેલા છે. બુકનો તો અભ્યાસ કરો જ, સાથે સાથે આ વિડીયોને 1 થી 2 વખત અવશ્ય અભ્યાસ કરો મિત્રો, બહુ જરૂરી છે. વિડીયો જુઓ, બુકમાંથી સ્ટડી કરો, પ્રેક્ટિસ કરો, એપમાંથી પ્રેક્ટિસ આપેલી છે અથવા કોઈ પણ રીતે તમે તમે એની પ્રેક્ટિસ કરો. ઓકે, તો વિડીયો નંબર 11 પાર્ટ 11 એમાં 101 થી 110 MCQsનો આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. MCQ નંબર ફર્સ્ટ, I ate all ખાલી જગ્યા few apples in the basket. ઓપ્શન તો એ આ ત્રણ જ રહેવાના, એ એન ધ અને નો આર્ટિકલ. હવે આ છે એ પેપર UGVCL 2018નો છે, ગુજરાતી તમારી સામે છે. I ate all ખાલી જગ્યા few apples in the basket. બાસ્કેટમાં રહેલા few apples, થોડા સફરજનો, ઓલ એ બધા જ હું ખાઈ ગયો કે ખાઈ ગઈ. મતલબ અહીંયા કેટલા સફરજનની અને કયા સફરજનની વાત છે. પહેલી વાત તો એ કે બાસ્કેટમાં રહેલા, અને બાસ્કેટમાં રહેલા બધાય એટલે અહીંયા કેવી વાત થઈ, બહુ એકદમ ખબર પડી જાય એમ છે. ચોક્કસતાની વાત થઈ, અને ચોક્કસતાની વાત હોવાથી શું આવશે? ધ. વેરી સિમ્પલ. આવી રીતે સ્ટડી કરતા રહ્યો. અહીંયા ફ્યુની જગ્યાએ કદાચ લિટલ કે અ લિટલ આપેલું હોત તો પણ ધ લાગત, ભલે પાછળ એપલ્સની જગ્યાએ કંઈક નવો શબ્દ ન ગણી શકાય તેવો આપેલો હોત. ક્વેશ્ચન નંબર 102, we have ugly images of ખાલી જગ્યા river beds of Gangas choking on countless plastic bottles. 2018નો છે. કેવા એમ માંગે છે કે આપણી નજર સામે ગંગા નદીની કેવી છબીઓ છે, તો કે એની કિનારીઓમાં પ્લાસ્ટિકની બોટલો હોય અને કે જાણે એ ગુંગળાઈ રહેલું હોય ને એવી છબીઓ આપણી સામે છે. અહીંયા રિવર બેડ્સ, અને એ ચોક્કસ થઈ ગઈ કોની? તો કે ગંગા નદીની જ રિવર બેડ્સ, એના કિનારાઓની વાત છે, અને ચોક્કસતા હોવાથી મિત્રો આમાં પણ શું લાગવાનું છે? ધ. બીજું કે બહુવચન છે એટલે એ એનનો તો અમસ્તો પણ છે ઉડી જાય છે. વેરી સિમ્પલ. બહુવચન છે તો એ એન તો આવવાનું નથી. અમુક જગ્યાએ જ ક્યાંક વપરાય છે અપવાદ રૂપે, પણ આમ જોઈને તો તરત જ ખબર પડે. રિવર બેડ્સ એમાં તો આવવાનું જ નથી. ઓકે, સિમ્પલ છે. 103 તરફ જોઈએ. She saw ખાલી જગ્યા lions in the forest. તેણીએ સિંહને જોયા ક્યાં? જંગલમાં. તેણીએ જંગલમાં સિંહને જોયા, તો ભલે જોયા, બીજું શું? ઇન ધ ફોરેસ્ટ છે એટલે અહીંયા ચોક્કસતા છે, પરંતુ બહુવચનમાં ક્યાંય ધની જરૂર નથી, સિવાય કે ચોક્કસ વાત હોય તો જ. સિંહો જોયા તો એ તો કોઈ પણ સિંહ હોઈ શકે, એટલે અહીંયા નો આર્ટિકલ, કોઈ આર્ટિકલની જરૂર નથી. એ એમ તો આવવાનું નથી, બહુવચન છે એટલે. એક મિત્રએ, આમ તો ઘણા મિત્રોએ કીધું કે સાહેબ આમાં તો બહુવચન છે તો આર્ટિકલ ધ જ આવે ને. આર્ટિકલ an is connected with a single unity or single unit. an છે એ એક વચન સાથે સંકળાયેલું છે, but that doesn't mean the is connected with plural.
એનો અર્થ એવો નથી કે ધ છે એ બહુવચન સાથે સંકળાયેલું છે. ધ હેઝ ધ કનેક્શન વિથ શ્યોરિટી, એને ચોક્કસતા સાથે સંબંધ છે, નહીં કે એકવચન કે બહુવચન સાથે. ગણી શકાય, ન ગણી શકાય, એકવચન હોય બહુવચન, બધા સાથે ધ લાગવાનો છે. ચોક્કસતા સાથે એનો સંબંધ છે. અહીંયા કોઈ એવી ચોક્કસતાની વાત નથી, તો આમાં કોઈ આર્ટિકલ લાગશે નહીં. રીતા બોટ ખાલી જગ્યા એક્સપેન્સિવ પર્સ ટુ ગિફ્ટ હર હિઝ ફ્રેન્ડ ઓન હિઝ બર્થડે. રીટા બોટ ખાલી જગ્યા એક્સપેન્સિવ પર્સ ટુ ગિફ્ટ હિઝ ફ્રેન્ડ ઓન હિઝ બર્થડે. તો આપણે સમજ્યા કે એના જન્મદિવસ ઉપર, પણ મને એવું લાગે છે કે અહીંયા હર ફ્રેન્ડ હોવું જોઈએ, કારણ કે રીટા તો આઈ થિંક ઇટ્સ નેમ ઓફ ગર્લ. તો રીટાએ તેના જન્મદિવસ પર તેણીના મિત્રને ભેટ આપવા માટે એક મોંઘું પર્સ ખરીદ્યું. તેના જન્મદિવસ એટલે મિત્રના જન્મદિવસ, એ પાછો બોય હોઈ શકે, એટલે અહીંયા હિઝ બર્થડે બરાબર છે. ઠીક છે, આપણે તો એનો બર્થડે હોય કે મેરેજ એનિવર્સરી હોય. વી હેવ ટુ ડિસાઇડ વેધર ટુ પુટ એ, એન ઓર ધ ઓર નો આર્ટિકલ. એક્સપેન્સિવ પર્સ, કોઈ પણ મોંઘું પર્સ, પાકીટ. હવે એક્સપેન્સિવ એટલે કે ઉચ્ચાર સ્વરથી થયો, અને સ્વરથી ઉચ્ચાર થાય તો શું આવશે ત્યાં? એન. મતલબ અહીંયા આ એ ઓપ્શન વાળો જવાબ આમાં લાગુ પડશે. ખાલી પર્સ હોત તો એ લાગે પાછું એક્સપેન્સિવની જગ્યાએ નાઇસ પર્સ હોત તોય પાછું એ લાગત એ નાઇસ પર્સ. ઓકે, ક્વેશ્ચન નંબર 5 કઈ પરીક્ષાનો છે? BMC MPHW 2018નો. અમદાવાદ ભારતનું માન્ચેસ્ટર છે, આની આપણે ક્યાંક ચર્ચા કરી છે. આમાં એક થોડોક ફેરફાર હવે કરવાનો છે આ 2021ની સાલમાં. આમ તો 2018માં કરી જ નાખવાની જરૂર હતી, જૂના વાક્યો ચાલ્યા આવે છે. હવે આ ઈઝ નથી ભાઈ, અહીંયા હવે શું થઈ ગયું? વોઝ, હતું, થા. અમદાવાદમાં પહેલા અઢળક કાપડ મિલો હતી. માન્ચેસ્ટર વિશ્વના આ શહેરમાં પણ પુષ્કળ કાપડની મિલો છે. અત્યારે છે કે નહીં દેટ આઈ ડોન્ટ નો, બટ એટલે અમદાવાદને માન્ચેસ્ટર સાથે સરખાવવામાં આવતું હતું. હવે એ તો અર્થની વાત થઈ, ઇઝ વોઝની વાત થઈ. આર્ટિકલની દ્રષ્ટિએ જોવા જાઓ તો આવા પ્રકારના પ્રશ્નોમાં ધ જ વપરાય છે, તમને પણ ખ્યાલ છે. શી ઇઝ ધ લતા મંગેશકર અથવા તો શી ઇઝ ધ શ્રેયા ઘોષલ ઓફ અવર ક્લાસ. તો અહીંયા આપણે તેણીને શ્રેયા ઘોષલ સાથે કે ઘોષાલ સાથે કમ્પેર કરીએ એટલે એની આગળ ધ લાગ્યો. ધ શ્રેયા ઘોષાલ, ધ લતા મંગેશકર, ધ માન્ચેસ્ટર. સિમ્પલ, બધું સરળ જ છે. and we are learning or we are discussing about the easiest language of the world. વિશ્વની સૌથી સહેલી ભાષાની વાત છે. ટૂંકા નિયમો, ટૂંકા બધું વિશ્વના સૌથી ઓછા નિયમો હોય તો આ ભાષાની અંદર છે, અંગ્રેજીની અંદર. 106 GPSSB EO 2018 શોર્ટ ફોર્મ મિત્રો તમારે બધા આમાં જોઈ લેવાના બુકમાં. શું છે? ખાલી જગ્યા યુરોપિયન ટુરિસ્ટ્સ આર મેડ આફ્ટર ખાલી જગ્યા ઇન્ડિયન લોકેશન્સ. આ યુરોપિયન છે ને અને ઇન્ડિયન એ એડજેક્ટિવ ને નાઉન બેયનું કામ કરે. જો આપણે એવી કેટલી ખાલી જગ્યાઓ જોઈ છે કે આઈ સો અ યુરોપિયન ઇન ધ સ્ટ્રીટ. મેં શેરીમાં એક યુરોપિયનને જોયું. અ યુરોપિયન અને યુરોપિયન કન્ટ્રી, યુરોપિયન કપલ, તો ત્યાં એડજેક્ટિવ તરીકે કામ કરે છે. એટલે બેયમાં એકલા હોય તોય ઉચ્ચાર મુજબ એન અમેરિકન, એન ઇન્ડિયન, ચાઇનીઝ, જાપાનીઝ, યુરોપિયન એમ એન લાગવાના છે. હવે અહીંયા જુઓ તો છે બહુવચન, તો એન વાળા તો ગયા. સાવ સરળ પદ્ધતિ. બે ખાલી જગ્યાએ મિત્રો આવે એટલે સરળ થઈ જાય. શું ગયું? એન ગયું. કાં તો કે બહુવચન છે. તો વધ્યા ધ, તો આને આપણે લગાડી દઈએ ધ, મતલબ આ ડી. જરૂર નથી અહીંયા કોઈ આર્ટિકલની, એમનેમ ચાલે. હા, કે યુરોપિયન ટુરિસ્ટ આર મેડ આફ્ટર ઇન્ડિયન લોકેશન્સ.
યુરોપના લોકો ભારતના લોકેશન્સ પાછળ ગાંડા છે, અને ભારતના લોકો પાછળ યુરોપિયન લોકેશન્સ પાછળ ગાંડા છે. એટલે આવું બધું વાઈજા વરજા ચાલતું જ રહેતું હોય. 7. ખાલી જગ્યા ઈસરો લોન્ચ ધ ખાલી જગ્યા માર્સ મિશન સક્સેસફુલી. 2018 GPSSB 2018 પૂછાયેલો. તો સંસ્થાના ટૂંકા નામ આગળ તો ધ લાગે જ છે. ધ ઈસરો, ધ BBC, ધ PTI પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા એમ. હવે એટલે આગળમાં ધ આવ્યો એ તો થયું, એટલે આ બધા ગયા. હવે પાછળ જો માર્સ મિશન માંથી ચાલુ થાય તો એ લાગી શકે અને ધ પણ લાગી શકે, પરંતુ અહીંયા ચોક્કસતાની જ વાત છે. માર્સ મિશન એ કોઈ ચોક્કસતાની જ વાત છે, એટલે આપણે અહીંયા પણ ધ ઈસરો લોન્ચડ ધ માર્સ મિશન. ઈસરો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ માર્સ મિશન લોન્ચ કર્યું, અને પાછું કેવું સફળતાપૂર્વક. બે જગ્યાએ ધ લાગશે મિત્રો, ચોક્કસ હોવાથી. 8. She is ખાલી જગ્યા MS ફ્રોમ ખાલી જગ્યા યુરોપિયન યુનિવર્સિટી. તેણી યુરોપની યુનિવર્સિટીમાંથી MS થયેલી છે, માસ્ટર ઓફ સાયન્સ. MS શું કહેવાય? MSc એટલે માસ્ટર ઓફ સાયન્સ. તો MS એટલે શું લખજો કોમેન્ટમાં, બરાબર છે? તો યુરોપિયન યુનિવર્સિટીમાંથી MS થયેલી છે. બેયમાં અહીંયા ઉચ્ચાર મુજબ લાગે નામ, કે એમાં કોઈ ધ મુજબ કાંઈ લાગતું નથી. હવે આને વંચાય સ, એટલે કે અથી ઉચ્ચાર થાય છે સ્વરથી, એટલે એન આવશે આગળમાં, એન. અને યુરોપિયન એનો ઉચ્ચાર યતિશના યથી થાય, એટલે એમાં એ લાગે, મતલબ અહીંયા એન અને અહીંયા એ. આ બધું જ આપણી બુકમાં આ જ રીતે ગુજરાતીમાં જોઈએ. હમણાં જો આમ સમજાવેલું જો, એમએસની આગળ સ્વરના ઉચ્ચાર મુજબ એન આવશે, અને યુરોપનો ઉચ્ચાર ય વ્યંજનથી થાય છે, માટે એ લાગશે. આપણે અહીંયા જવાબને સ્કીપ કરતા જઈએ છીએ. ખાલી જગ્યા CEO ઓફ અવર કંપની વિલ વિઝિટ ખાલી જગ્યા ન્યૂ પ્લાન્ટ ટુમોરો. ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, મુખ્ય વ્યક્તિને. હવે જે મુખી છે, મુખ્ય વ્યક્તિ, એની આગળ તો ધ લાગવાના જ છે. ધ પ્રિન્સિપાલ, ધ હેડમાસ્ટર, ધ કેપ્ટન વગેરે. તો અહીંયા લાગ્યું ધ, એટલે આગળ ધ વાળું હોય એવા રાખીએ, બાકીના છેદ ઉડી ગયા. એટલે હવે વધ્યું બીજી ખાલી જગ્યા માટે એન અને ધ. તો ન્યૂ પ્લાન્ટની આગળ એન આવે નહીં, તો આ પાછળ પણ ધ. સરળ. પરીક્ષા લક્ષી જોવા દો. શા માટે બીજામાં ધ ની જરૂર છે? ધ પ્લાન્ટ, CEO તો કોઈ ચોક્કસ પ્લાન્ટની જ મુલાકાત કરતા હશે, અગાઉ વાત થયેલી જ હોય, અને અથવા તો રેફરન્સ અગાઉ આવી ગયેલો હોય કે એ જ પ્લાન્ટની વાત થઈ રહી છે, જે CEO મુલાકાત લેવાના છે, અને આપણે જે ડિસ્કસ થઈ હતી તે. ઓકે, ક્વેશ્ચન નંબર 9, 10. હા, આઈ સો ખાલી જગ્યા યુરોપિયન હું વોઝ ટ્રાવેલિંગ ખાલી જગ્યા ટુ ખાલી જગ્યા ઈસ્ટ. હા, યુરોપિયન વાળી તો ક્યાંક ને ક્યાંક આર્ટિકલમાં હોય છે. હા, પાકું કરી જ નાખવાનું યુરોપિયન. ક્યારેક ધ આવે, હું હોય ને તો આમ તો ધ હોવું જોઈએ અહીંયા. આઈ સો ધ યુરોપિયન હું વોઝ ટ્રાવેલિંગ ટુ ધ ઈસ્ટ. મેં એ યુરોપિયનને જોયો કે જે ઈસ્ટમાં ટ્રાવેલિંગ કરતો હતો. કારણ કે WH હોય ને એટલે આગળ ચોક્કસ વ્યક્તિઓની જ વાત હોય, પરંતુ અહીંયા ઉચ્ચાર મુજબ આપણે જવાનું છે, તો યુરોપિયનની આગળ એ લાગે એ નક્કી છે, એટલે આ એક ઉડી ગયું, આ વધ્યા. આવે અને અહીંયા દિશાનું નામ છે, તો દિશાના નામ આગળ શું લાગે? ધ લાગે. તો એ અને ધ. આઈ સો અ યુરોપિયન હું વોઝ ટ્રાવેલિંગ ટુ ધ ઈસ્ટ, ટુ ધ વેસ્ટ, ટુ ધ નોર્થ, ટુ ધ સાઉથ, ઇન ધ સાઉથ, ઇન ધ વેસ્ટ. એમાં પણ ધ લાગશે. ઓકે, હવે મિત્રો જોઈએ કે કોઈ આર્ટિકલ ન લગાડો.
ક્યાં કન્ટિનન્ટ્સ ખંડોના નામ આગળ, માઉન્ટેન્સ પર્વતોના નામ આગળ, આઇલેન્ડ્સ ટાપુઓના નામ આગળ, સ્ટેટ્સ શહેરીઓના નામ આગળ, શહેરો અને ટાઉન્સના નામ આગળ, સ્ટેટ્સના નામ આગળ ને લેક્સના નામ આગળ. આ બધાયનું તમારે કોમેન્ટમાં લિસ્ટ આપવાનું છે, સર્ચ કરી નહીં. એક અને હંમેશા ધ લગાડો. ક્યાં? તો કે પોઈન્ટ્સ ઓન ધ ગ્લોબ, પૃથ્વીના ગોળાના જે પોઈન્ટ્સ છે એ, જેમ કે નોર્થ પોલ, ધ સાઉથ પોલ, ધ ઇક્વેટર, ઉત્તર ધ્રુવ, દક્ષિણ ધ્રુવ, પછી કર્કવૃત, પછી ઓલું વચ્ચેનું હોય એને શું કહેવાય આપણે, વિષુવવૃત વગેરે. એક માઉન્ટેન રેન્જીસ, પર્વતમાળાઓની આગળ હંમેશા ધ લગાડી દો, જેમ કે ધ હિમાલયાસ, ધ હિન્દુકુશ. આ પર્વતમાળાઓ છે કે જેની અંદર એક કરતાં વધારે પર્વતો આવેલા છે. આઇલેન્ડ ચેન્સ, આઇલેન્ડ ચેન્સ ટાપુમાં નથી લાગતો, પણ આઇલેન્ડ ચેન્સ એટલે એકથી વધારે જેમાં આઇલેન્ડ આવેલા હોય કેટલા જથ્થાબંધ એક પછી એક, તો પાછું ધ લાગશે. જેમ કે કેનેરી આઇલેન્ડ્સ, તો અહીંયા શું લગાડશો? ધ કેનેરી આઇલેન્ડ્સ. જિયોગ્રાફિકલ એરિયાઝ, ધ ઈસ્ટ, ધ મિડ વેસ્ટ, ધ સાઉથ વગેરેમાં પણ લાગશે. રિવર્સ, સીઝ એન્ડ ઓશન્સ, નદીઓ, સમુદ્રો, મહાસાગરોમાં પણ આર્ટિકલ ધ લગાડો. ડેઝર્ટ્સ એન્ડ પિનિન્સુલાઝ, ડેઝર્ટ્સ રણ, પિનિન્સુલાઝ એટલે શું? દ્વીપ કહેવાય ને આને. એક ભાગ જમીનનો, બાકીના આ 1, 2 ને 3 ભાગ દરિયાથી પાણીથી ઘેરાયેલા હોય. ઓલમોસ્ટ ચોથો ભાગે તે થોડોક જ બાકી હોય, નહીતર તો પાછો ટાપુ થઈ જાય ને. એને શું કહેવાય? એ પ્રકારનું એને કહેવાય પિનિન્સ્યુલાઝ. ગ્રુપ ઓફ લેક્સ, લેક્સની આગળ નથી લાગતો, પરંતુ ગ્રુપ ઓફ લેક્સમાં પાછો આર્ટિકલ ધ લાગે છે, જેમ કે ધ ગ્રેટ લેક્સ. તો આવી રીતે હવે તમારે આ બધાનું લિસ્ટ પાછું શું કરવાનું છે મિત્રો? તો કે કોમેન્ટ્સમાં તમારે લખવાનું છે કે આ ડેઝર્ટ છે, આ નદીઓ છે, આ પર્વત છે, આ પર્વતમાળા છે, આ ખંડ છે, આ પછી લેક તળાવ છે, અને આ તળાવોનું મોટું ઝુમખું છે એટલે કે ગ્રુપ છે, તો ત્યાં આર્ટિકલ ધ પાછો લાગશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે 111 થી 120 MCQsનો અભ્યાસ કરીશું. મજાની છે આ સિરીઝ, અવશ્ય અભ્યાસ કરજો. લોંગ ટાઈમ તમારા માટે ફાયદાકારક જ છે, અને બુક ન ખરીદી હોય તો ખરીદી લ્યો. બીજી વાત મિત્રો કે યુ મસ્ટ સબસ્ક્રાઇબ અવર ચેનલ. ડુ લાઇક, ડુ કોમેન્ટ એન્ડ ડુ શેર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક્સ. હેવ એ ગુડ ડે.